હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। તો આજે હું રક્ષાબંધન સ્પેશિયલ બહુ જ સ્વાદિષ્ટ અને ઓછા ખર્ચમાં બની જાય તેવી મીઠાઈની રેસીપી લઈને આવેલી છું। અને આજે હું જે મીઠાઈ બનાવવાની છું તે ઘી વગર, માવા વગર અને આ મીઠાઈમાં ચાસણી પણ નહીં બનાવીએ તો પણ ખાવામાં બહુ જ ટેસ્ટી બને છે। અને આ મીઠાઈ તમે 10 મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો। તો ચાલો ફ્રેન્ડ્સ, રક્ષાબંધન સ્પેશિયલ રેસીપી બનાવવાની શરૂઆત કરીએ। તો સૌપ્રથમ આપણે એક કઢાઈ લીધેલી છે। કઢાઈની અંદર 1 કપ દૂધ લઈશું। તમે મેજરમેન્ટ માટે કોઈપણ કપ અથવા તો વાટકાનું માપ જરૂરથી સેટ કરી લેજો, તેનાથી જ બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ લેવાના રહેશે। સાથે જ આપણે અડધો કપ ખાંડ નાખીશું અને સાથે જ આપણે થોડુંક કેસર નાખીશું। હવે આપણે બધું જ નાખ્યા બાદ દૂધમાં ખાંડને બરાબર ઓગળી જવા દઈશું અને ત્યારબાદ દૂધને 2 મિનિટ ઉકાળીશું। જેમ જેમ દૂધ ઉકળતું જશે તેમ સુગર તેમાં મિક્સ થતી જશે અને દૂધ સરસ ઉકળી જશે। હવે તમે જોઈ શકશો દૂધ આપણું સરસ ઉકળવા લાગ્યું છે। હવે તે ટાઈમે નાખીશું 1 કપ નાળિયેરનું છીણ। આને તમે ડેસિકેટેડ કોકોનટ પણ કહી શકો છો। આ નાળિયેરનું છીણ છે તે આસાનીથી બજારમાં કરિયાણા સ્ટોર પર મળી જશે। નાળિયેરનું છીણ નાખ્યા બાદ ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને તેને લગાતાર હલાવતા રહેવાનું છે। જેમ જેમ નાળિયેર દૂધમાં કૂક થશે તેમ તેમ ઘટ થશે અને તેનું ટેક્સચર પણ ચેન્જ થવા લાગશે, ક્રીમી ટેક્સચર થઈ જશે। અને ફ્રેન્ડ્સ, આપણું દૂધ હવે ઘટ થવા લાગ્યું છે। હજી આપણે વધારે મિક્સરને ઘટ કરવાનું છે, ઓવરકૂક નહીં કરીએ। આ રીતે ધીરે ધીરે પેનને મિશ્રણ છોડવાનું શરૂ કરી દેશે ત્યાં સુધી તેને રાખવાનું છે। તો આ રીતે આપણું મિક્સર એકદમ સરસ લચકા પડતું બની ગયું છે। આ રીતે મિક્સર આપણે ભેગું કરીએ તો એકદમ સરસ ભેગું થઈ રહ્યું છે। તો આ રીતનું આપણે મિશ્રણ રેડી કરવાનું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। હવે તેની અંદર આપણે નાખીશું 1/4 કપ મિલ્ક પાવડર। મિલ્ક પાવડર તમે કોઈપણ કંપનીનું યુઝ કરી શકો છો। મિલ્ક પાવડર તમારે યુઝ ન કરવો હોય અથવા તો તમારી પાસે ન હોય તો તમે કાજુનો પાવડર પણ લઈ શકો છો। તેનાથી શું થશે, એક માવા જેવું ટેક્સચર આવી જશે અને તેનો ટેસ્ટ વધી જશે। હવે મિલ્ક પાવડરને પણ આપણે મિક્સરની અંદર સરસ રીતે મિક્સ કરી લીધેલો છે। હવે આપણે આ મિક્સર નીચે ઉતારી લઈશું અને તેને એક પ્લેટમાં નીકાળી લઈશું અને થોડું ઠંડુ થવા દઈએ। જ્યારે તે થોડું ગરમ રહે ત્યારે તમે હાથથી ટચ કરી શકો ત્યારે તેમાંથી બનાવી લઈશું પેડા। હું અત્યારે તેમાંથી પેડા બનાવી લઈશ। તો આ રીતે મિશ્રણ હાથમાં લઈ આ રીતે તેના પેડાનો શેપ આપી દઈશું। ત્યારબાદ કોકોનટમાં કોટ કરી લઈએ તેથી તેનો લુક સરસ આવી જાય અને ટેસ્ટ પણ વધી જશે। જુઓ, આ રીતે જોવામાં પણ સરસ લાગશે। હવે આપણે બધા જ પેડા આ રીતે બનાવી લઈશું। તો હવે તમે જોઈ શકશો આપણા બધા જ પેડા બનીને તૈયાર છે। તમે આ પેડાની ઉપર સિલ્વર વર્ક પણ લગાવી શકો। ફ્રેન્ડ્સ, હું અત્યારે પિસ્તા અને કેસરથી સજાવી લઈશ। તો જુઓ, 10 મિનિટમાં માર્કેટથી સસ્તી, ચોખ્ખી અને સ્વાદિષ્ટ મીઠાઈ બનીને તૈયાર છે। બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બનીને તૈયાર થાય છે। જુઓ, ટેક્સચર બિલકુલ માવાના પેડા હોય તેવું જ ટેક્સચર આવશે। તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી તમારા ઘરે આ મીઠાઈ આ રક્ષાબંધન પર બનાવજો। ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ મીઠાઈની રેસીપી કેવી લાગી। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।